जय स्वामीनारायण विद्यार्थी मित्रों, तमे मजा में हशो। आज आप चेप्टर बे एनी शुरुआत करवा जई रहा छे। चेप्टर एक गया लेक्चर में पूरु कर्यु, तमे सारी रीते तैयार कर्यु हशे, तो एना आधारे आ चेप्टर बे आपणे समझवानुं छे। तो चेप्टर एक पहला तैयार करशो व्यवस्थित, पछी चेप्टर बे सारी रीते समझाशे। तो आ चेप्टर बे जेनुं नाम छे विद्युत स्थितिमान अने कैपेसिटन्स, स्थित विद्युत स्थितिमान अने कैपेसिटन्स। आ चेप्टर 8 मार्क्स नुं छे। बोर्ड नी एग्जाम मां आमांथी जुदा जुदा प्रकारना प्रश्न पूछवामां आवे छे, एमसीक्यू, एसक्यू अने एग्जाम्पल्स। तो त्रणे प्रकारना प्रश्नो आ चेप्टरमांथी पूछाय छे, एटले आ चेप्टरने आपणे खूब ज सारी रीते तैयार करशुं। तो चलो हवे एनी शरूआत करीए। स्थित विद्युत स्थितिमान एटले शुं ए पहेला आपणे समजीशुं, अने एना परथी पछी कैपेसिटन्सनो टॉपिक पाछळ समजीशुं। तो अत्यारे स्थित विद्युत स्थितिमान समझिए, पण ए समजवा माटे स्थित विद्युत स्थिति ऊर्जा एटले शुं पहेला आपणे ए समजवुं पड़शे। तो पहेला समझिए स्थित विद्युत स्थिति ऊर्जा। कोई विद्युत भारनी स्थित विद्युत स्थिति ऊर्जा एटले शुं? चलो हवे आने समझवा, आपणे अहीं कोई उगम बिंदु लईशुं, एना ऊपर क्यू विद्युत भार छे एवुं आपणे धारी लईशुं, ए धन विद्युत भार छे क्यू, अने एनाथी अमुक अंतरे अहींया पी बिंदु अने आर बिंदु एवुं आपणे धारी लईशुं। हवे धारो के अहींयाथी आर थी पी सुधी अहींया प्लस क्यू विद्युत भार एटले के आ धन विद्युत भारनुं विद्युत क्षेत्र अहीं प्रवर्ते छे, अने ए विद्युत क्षेत्रनी अंदर धारो के कोई परीक्षण विद्युत भार क्यू, कोई परीक्षण विद्युत भार क्यू प्लस क्यू, मानी लो के अहींया परीक्षण विद्युत भार छे प्लस क्यू, एने आर थी पी तरफ लावामां आवे छे, एटले के आ धन विद्युत भार तरफ एने गति करावामां आवे छे। तो केटलुं कार्य थशे? तो परीक्षण विद्युत भार ने ज्यारे नजीक लावामां आवे, धन विद्युत भार नजीक, त्यारे आना ऊपर अपाकर्षी बळ लागशे, आना विद्युत क्षेत्रना कारणे आना पर अपाकर्षी बळ लागशे, अने ए अपाकर्षी बळ ए अहींया एटले आ प्लस क्यू विद्युत भार ऊपर अपाकर्षी बळ आम पी थी आर तरफ हशे, अने ए अपाकर्षी बळ ने जो एफ वडे दर्शावुं, अने आ अपाकर्षी बळ नी विरुद्ध मां आ परीक्षण विद्युत भार ने आपणे नजीक लावानो प्लस क्यू नी तरफ एटले के आर थी पी तरफ। तो एना माटे आपणे बाह्य बळ लगाडवुं पड़शे, एने कहेवाय एफ एक्सटर्नल। तो आ जे विद्युत बळ छे अपाकर्षी, एनी विरुद्ध मां जो बाह्य बळ लगाडवामां आवे एफ एक्सटर्नल, तो आ परीक्षण विद्युत भार ऊपर कार्य थाय। तो ए कार्य आनी अंदर स्थिति ऊर्जाना रूपमां संग्रह पामशे। હવે જ્યારે આ વિદ્યુત ભાર P પાસે આવે પરીક્ષણ વિદ્યુત ભાર, ત્યારે જે સ્થિતિ ઉર્જા સંગ્રહ પામી હશે એ સ્થિતિ ઉર્જા એ જે કાર્ય કરવામાં આવે એટલી હશે। હવે જો અહીંથી વિદ્યુત ભારને મુક્ત કરીએ, પરીક્ષણ વિદ્યુત ભારને અહીંથી મુક્ત કરવામાં આવે, તો પરીક્ષણ વિદ્યુત ભાર પાછો ચાલ્યો જશે, અને એ જે સ્થિતિ ઉર્જા હશે એનું ગતિ ઉર્જામાં રૂપાંતર થશે, એટલે કે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સરવાળો એ અચળ રહેશે। તો એમ કહી શકાય કે અહીંયા જે વિદ્યુત બળ લાગે છે એ સંરક્ષી વિદ્યુત બળ છે, એટલે કે વિદ્યુત બળ એ સંરક્ષી છે। તો આપણો પ્રશ્ન છે સ્થિતિ ઉર્જા, એટલે કે કાર્ય શોધીશું। ચલો આપણે કાર્ય શોધીએ કે પરીક્ષણ વિદ્યુત બળ ક્યુ ને આર થી પી લઈ જતા થતું કાર્ય। પરીક્ષણ વિદ્યુત બળ ક્યુ ને आर थी पी लई जता कोना वडे? आ बाह्य बळ एफ एक्सटर्नल એટલે કે એફ બાહ્ય બળ, બાહ્ય બળ વડે થતું કાર્ય કેટલું હશે? તો કે કાર્યની સંજ્ઞા તમે જાણો છો, ડબલ્યુ ક્યાંથી ક્યાં લઈ જઈએ છે, આર થી પી એટલે આર પી। હવે તમે ચલ બળ વડે કાર્ય, વિદ્યાર્થી મિત્રો અહીંયા ચલ બળ લાગતું હશે, તો અહીંયા બળનું મૂલ્ય સતત બદલાયા રાખે એટલે ચલ બળ વડે કાર્ય, ધોરણ 11 માં ભણી ગયા સૂત્ર કે સદિશ એફ ડોટ સદિશ બી આર,
आने कहवा चल बल वड़े कार्य। तो आ बल ए बाह्य बल वड़े कार्य शोधवानुं छे, अहीं लखी दो एफ एक्सटर्नल क्या थी क्या सुधी आर थी पी, एटले नीचे आर लोअर बाउंड्री अपर बाउंड्री टी। तो आनो अर्थ थाय के परीक्षण विद्युत भार क्यू ने आर थी पी ले जता बाह्य बल वड़े थतुं कार्य। हवे आ विद्युत बल जेटलुं ज आ बाह्य बल छे, आ बंने बळो केवा छे समान पण बंने दिशा विरुद्ध छे, એટલે આ બાહ્ય બળ એ વિદ્યુત બળ જેટલું પરંતુ એની વિરુદ્ધ દિશામાં આવતી ઋણ હોય છે, એટલે કે આને મારે વિદ્યુત બળ વડે કાર્ય શોધવું હોય તો અહીંયા લખીશું એફ અને ડોટ ડીઆર અને આગળ માઇનસ, એટલે કે આ બાહ્ય બળ વિદ્યુત બળના ઋણ મૂલ્ય જેટલું હોય છે। એટલે આ બંને સૂત્રો એવું દર્શાવે છે કે વિદ્યુત બળને आर थी पी ले जता थतु कार्य आ बाह्य बल वड़े कार्य छे, आ विद्युत बल वड़े कार्य छे। तो आवी रीते कार्य शोधी सकाय। हवे स्थिति ऊर्जा नी आपणे वात करीए छे, तो स्थिति ऊर्जा एटले शुं, तो के आ कार्य ए आ बन्ने बिंदु पासे जे स्थिति ऊर्जा होय एना तफावत जेटलुं होय। स्थिति ऊर्जा ने जो आपणे पी पासे स्थिति ऊर्जा यूपी वड़े दर्शावीए, आर पासे स्थिति ऊर्जा ने यूआर वड़े दर्शावीए, तो आ बन्ने वच्चे स्थिति ऊर्जा नो तफावत एटले आ कार्य डबल्यू आर पी। तो आनो अर्थ एवो थाय के डेल्टा यू स्थिति ऊर्जा नो तफावत, एटले के यूपी ओछा यू आर बराबर डबल्यू आर पी। तो विद्यार्थी मित्रों आना ऊपर थी एवुं कही शकाय के स्थिति ऊर्जा एटले परीक्षण विद्युत भार क्यू ने आर थी पी लई जता કરવું પડતું કાર્ય, બાહ્ય બળ વડે થતું કાર્ય, એને કહેવાય સ્થિતિ ઉર્જા। હવે સ્થિતિ ઉર્જા અંગે બે અગત્યના મુદ્દાઓ છે। પહેલો અગત્યનો મુદ્દો એ છે કે અહીંયા જે કાર્ય થાય છે જમણી બાજુ જે કાર્ય છે એ ગતિમાર્ગ ઉપર આધારિત નથી। તમે ક્યુ વિદ્યુત ભારને ઘણી બધી રીતે આરથી પી લઈ જઈ શકો, સીધા માર્ગે, વક્ર માર્ગે, વાંકા ચૂકા માર્ગે, પણ દરેક માર્ગે શું થાય કાર્ય એક સરખું હશે। એટલે કે આ કાર્ય એ માર્ગ ઉપર આધારિત નથી પરંતુ પ્રારંભિક અને અંતિમ સ્થાન ઉપર આધારિત છે। બીજા અર્થમાં એવું કહેવાય કે વિદ્યુત ક્ષેત્ર સંરક્ષી જાણો અર્થ એવો થાય, એટલે કે આ સ્થિતિ ઉર્જાના જે તફાવતમાં જે કાર્ય છે ડબલ્યુ એ માર્ગ પર આધારિત નથી। તો આનું મૂલ્ય ડબલ્યુ એનું મૂલ્ય એ કોના પર આધારિત છે, ડબલ્યુ નું મૂલ્ય એ પ્રારંભિક અને અંતિમ સ્થાન ઉપર આધારિત છે। વિદ્યુત ભારનું પ્રારંભિક અને અંતિમ સ્થાન એના ઉપર આ કાર્ય આધારિત છે। અને બીજો મુદ્દો અગત્યનો આપણે એવું કહી શકાય કે વ્યવહારમાં સ્થિતિ ઉર્જાનું નિરપેક્ષ મૂલ્ય અગત્યનું નથી, વ્યવહારમાં સ્થિતિ ઉર્જાનો તફાવત અગત્યનો છે। આને કહેવાય નિરપેક્ષ મૂલ્ય સ્થિતિ ઉર્જાનો, આને કહેવાય આર પાસે નિરપેક્ષ મૂલ્ય, પણ વ્યવહારમાં આ બેનો તફાવત ડેલ્ટા યુ, એટલે કે વ્યવહારમાં સ્થિતિ ઉર્જાનો તફાવત અગત્યનો છે। તો આવું આપણે બે મુદ્દા અગત્યના યાદ રાખીશું। હવે વિદ્યાર્થી મિત્રો આને હજુ વધારે સરળ બનાવવા, જો આપણે એવું ધારી લઈએ કે અનંત અંતરે સ્થિતિ ઉર્જા કોઈ પણ વિદ્યુત ભારની શૂન્ય હોય, એટલે જો આર ને હું અનંત અંતરે ધારી લઉં તો સ્થિતિ ઉર્જા શું થાય, એટલે કે આ સૂત્ર શું થાય, તો જો આર ને અનંત અંતરે ધારવામાં આવે તો અનંત અંતરે સ્થિતિ ઉર્જા જીરો હોય, એટલે કે યુ આર બરાબર જીરો થાય, તો આ સૂત્ર શું થશે, તો આ સૂત્ર અહીંયા યુ આર જીરો મૂકવામાં આવે એટલે યુપી બરાબર ડબલ્યુ, હવે આપણે આર ને અનંત અંતરે એટલે અન ઇન્ફિનિટી ઉપી ડબલ્યુ ઇન્ફિનિટી ઉપી આવું લખીશું, અને સૂત્ર થશે માઇનસ સંકલન આર ના બદલે ઇન્ફિનિટી એટલે ઇન્ફિનિટી થી પી અને સદિશ એફ એક્સટર્નલ ડોટ ડીઆર। તો આને કહેવાય કોઈ બિંદુ પાસે સ્થિતિ ઉર્જા, એટલે આની વ્યાખ્યા એવી થાય સ્થિતિ ઉર્જાની કે કોઈ પણ બિંદુ પાસે ક્યુ વિદ્યુત ભારની સ્થિતિ ઉર્જા, એટલે સ્થિતિ ઉર્જા એટલે અનંત અંતરેથી વિદ્યુત ભારને તે બિંદુ પાસે લાવવા
बाह्य बल वड़े थतु कार्य। फरीथी कोई पण बिंदु पासे स्थिति ऊर्जा एटले अनंत अंतरे थी क्यू विद्युत भार ने आपेला बिंदु सुधी लावा बाह्य बल वड़े करवू पड़तु कार्य, एने कहेवाय ते बिंदु पासेनी स्थिति ऊर्जा। तो विद्यार्थी मित्रों तमने ख्याल आवी गयो हशे के कोई पण विद्युत भार नी स्थिति ऊर्जा एटले शू, तो स्थिति ऊर्जा ए शू छे, कार्य छे। હવે એના એકમની વાત કરીએ, સ્થિતિ ઉર્જાનો એસઆઈ એકમ શું થાય? તારો એસઆઈ એકમ જૂલ છે અને પારિમાણિક સૂત્ર આ તમે 11મા ધોરણમાં ભણી ચૂક્યા છો, m1 l2 t -2 તો પરીક્ષામાં પૂછાય વિદ્યાર્થી મિત્રો વિદ્યુત સ્થિતિ ઉર્જા એટલે શું સમજાવો 2 માર્ક્સમાં, તો તમારે આ આકૃતિ દોરી અને તમારે આ સમજૂતી આપવી પડે, તો તમે સમજી ગયા હશો કે સ્થિતિ ઉર્જા એટલે શું। હવે આના પર આધારિત ટોપિક વિદ્યુત સ્થિતિમાન, જે બહુ જ અગત્યનો ટોપિક છે, એટલે કે બહુ અગત્યની ભૌતિક રાશિ છે, તમારા માટે કદાચ આ રાશિ નવી છે, તેને આપણે સારી રીતે સમજીશું। ચલો હવે સ્થિત વિદ્યુત સ્થિતિમાન આપણે સમજીએ, તો એના માટે હમણાં આપણે કહ્યું તો એક પ્રમાણે ધારો કે અહીંયા કોઈ ધન વિદ્યુત ભાર કેપિટલ ક્યુ એ અહીંયા ઉગમ બિંદુ પાસે ધારો, એનાથી અમુક અંતરે અહીંયા બિંદુ પી ધારો અને આર ધારો। હવે આગળ આપણે એવું ભણ્યા સ્થિતિ ઉર્જામાં કે આ આર ને અનંત અંતરે લેવામાં, તો આપણે કેવી રીતે કાર્ય શોધાય। હવે અહીંયા સ્થિતિમાનમાં આપણે અનંત અંતરે આર બિંદુ લઈશું, એટલે કે આર બિંદુ સપોઝ અનંત અંતરે છે। હવે અહીંથી જો અહીંયા લાવવામાં આવે એકમ ક્યુ વિદ્યુતભાર પરિક્ષણ વિદ્યુતભારને આર થી પી એટલે કે અનંત અંતરેથી પી પાસે લાવવામાં આવે, તો કેટલું કાર્ય થાય એ આગળ ભણી ગયા આપણે। તો ડબલ્યુ ઇન્ફિનિટી ટુ પી, અને આવું આપણે ભણ્યા હતા આર થી પી એટલે કે યુ આર ઓછા યુપી ઓછા યુ આર ભાગ્યા, આવું આપણે કાર્યનું સૂત્ર ભણ્યા। હવે ક્યુ વિદ્યુતભારને આપણે અનંત અંતરેથી પી પાસે લાવીએ સપોઝ, તો અહીંયા જો આને ક્યુ વડે ભાગવામાં આવે એટલે કે આ બંનેને ક્યુ વડે ભાગવામાં આવે, તો હવે આ ભાગાકારને શું કહેવાય? તો કે અહીંયા યુપી ભાગ્યા ક્યુ એને વીપી કહેવાય અને યુઆર ભાગ્યા ક્યુ એને કહેવાય વીઆર, એટલે કે વિદ્યુત સ્થિતિમાન કહેવાય છે। સ્થિતિ ઉર્જા ભાગ્યા વિદ્યુત ભાર એટલે વિદ્યુત સ્થિતિમાન, તો આ પી પાસેનું વિદ્યુત સ્થિતિમાન કહેવાય, આ આર પાસેનું વિદ્યુત સ્થિતિમાન કહેવાય, તો આ ગુણોત્તરને આપણે વિદ્યુત સ્થિતિમાન એવા નામથી ઓળખવામાં આવે છે। તો વિદ્યુત સ્થિતિમાનનો અર્થ શું થાય? તો વિદ્યુત સ્થિતિમાન એટલે અનંત અંતરેથી, આ આર અનંત અંતરે છે માની આપણે, તો અનંત અંતરેથી એકમ વિદ્યુત ભારને આને ક્યુ વડે ભાગ્યું એટલે હવે અહીંયા વિદ્યુત ભાર થઈ જાય એક એકમ, એટલે કે એકમ ધન વિદ્યુત ભાર આ ભાગાકારને કહેવાય કે એકમ ધન વિદ્યુત ભારને અનંત અંતરેથી આના વિદ્યુત ક્ષેત્રમાં આપેલા બિંદુ સુધી લાવા કરવું પડતું કાર્ય એટલે વિદ્યુત સ્થિતિમાન। તો તમને ખ્યાલ આવી ગયો હશે વિદ્યુત સ્થિતિમાન એટલે શું, એમાં જો આર અનંત અંતરે લેવામાં આવે, આ અનંત અંતરે હોય આર, તો અહીંયા વીઆર બરાબર શું લઈશું 0, એટલે સૂત્ર થશે વીપી માઇનસ 0 એટલે કે વીપી, તો આનું સૂત્ર થાય વીપી એટલે ડબલ્યુ ઇન્ફિનિટી ટુ પી અપોન ક્યુ, એટલે કે આનો અર્થ થાય કે સંકલન ઇન્ફિનિટી ટુ પી F external dot dr, આ સૂત્રને આપણે આવી રીતે પણ યાદ રાખી શકીએ।
तो विद्यार्थी मित्रों अहीं विद्युत स्थितिमान एटले शुं? तो विद्युत स्थितिमान एटले एनी व्याख्या आवी बनशे के अनंत अंतरे थी एकम धन विद्युत भार ने आना विद्युत क्षेत्र में आपेला बिंदु सुधी लावा करवा पड़ता कार्य ने स्थित विद्युत स्थितिमान कहे छे। जो है ना एकम नी बात करिए के एनो एसआई एकम शू थाय तो आनो जूल अने आनो कूलम एटले के जूल प्रति कूलम अने अथवा वैज्ञानिक वोल्टाना मानमां वोल्ट छे। जो आनु पारिमाणिक सूत्र लखे तो एम वन एल वन टी माइनस टू कार्य नु भाग्या टी वन ए वन एम वन एल वन टी माइनस टू भाग्या टी वन ए वन जो आ भागाकार करवामां आवे तो एम वन एल અહીંયા m1 l2t માઇનસ તો m1 l2t ઉપર જાય એટલે માઇનસ 3 અને a માઇનસ 1 તો આવું પારિમાણિક સૂત્ર થશે વિદ્યુત સ્થિતિમાન। તો વિદ્યુત સ્થિતિમાન વિશે મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે। સ્થિતિ ઉર્જામાં આપણે અહીંયા ક્યુ વિદ્યુત ભારને અનંત અંતરેથી લાવતા હતા પણ એના બદલે આપણે સ્થિતિમાનમાં ક્યુ વિદ્યુત ભારના બદલે શું ધાર્યું એકમ વિદ્યુત ભારને અહીંયા લાવવામાં આવે એકમ ધન વિદ્યુત ભારને અહીંયા પી પાસે લાવવામાં આવે તો કરવું પડતું કાર્ય એટલે બંનેમાં ડિફરન્સ એ છે કે સ્થિતિ ઉર્જા એ વ્યાપક છે એમાં જો એકમ વિદ્યુત ભાર રહીએ તો એ સ્થિતિમાન બની જાય એટલે સ્થિતિ ઉર્જા એ સ્થિતિમાન થઈ જાય। તો આ રીતે સ્થિતિમાન એ અદિશ રાશિ છે આ એનો એકમ અને એનું પારિમાણિક સૂત્ર। તો બે માર્ક્સમાં પૂછાય બોર્ડની એક્ઝામમાં વિદ્યુત ભારની સ્થિતિ વિદ્યુત ભારનું સ્થિત વિદ્યુત સ્થિતિમાન સમજાવો અહીંયા આવશે વિદ્યુત ભારનું સ્થિત વિદ્યુત સ્થિતિમાન સમજાવો। તો આપણે આ રીતે આકૃતિ દોરી અને એને સમજાવીશું। ચલો હવે આગળ વધીએ કે આ સ્થિત વિદ્યુત સ્થિતિમાન અલગ અલગ વિદ્યુત ભારનું અલગ અલગ હોય તો આપણે હવે સમજીશું બિંદુવત વિદ્યુત ભારનું વિદ્યુત સ્થિતિમાન। તો હવે બિંદુવત વિદ્યુત ભારનું વિદ્યુત સ્થિતિમાન બિંદુવત વિદ્યુત ભારનું વિદ્યુત સ્થિતિમાન એટલે શું તો એને સમજવા પહેલા આકૃતિ દોરીશું। ધારો કે અહીંયા ઉગમ બિંદુ પર કેપિટલ Q એ બિંદુવત વિદ્યુત ભાર છે અને એનાથી R અંતરે કોઈ P બિંદુ છે અહીંથી R અંતરે કોઈ R સ્થાન સુધી ધરાવતા P બિંદુ પાસે અહીંયા વિદ્યુત સ્થિતિમાન શોધવું છે। આ બિંદુવત વિદ્યુત ભાર છે એનું સ્થિતિમાન અહીંયા કેટલું એ આપણે શોધવું છે અને એ શોધવા માટે અનંત અંતરે થી અહીંયા અનંત અંતરે થી એટલે કે આ ઇન્ફિનિટી અંતરે થી એકમ ધન વિદ્યુત ભાર ને આપણે P પાસે લાવીશું અને જે અપાકર્ષી બળ લાગે એની વિરુદ્ધ કાર્ય શોધીશું અને એ કાર્યને કહેવાય સ્થિતિમાન। ચલો હવે એ કાર્ય શોધવા માટે પહેલા એકમ ધન વિદ્યુત ભાર ને અનંત અંતરે થી આપણે અહીંયા કોઈ બિંદુ P' પાસે લાવીશું આ કોઈ બિંદુ P' કે જેનું અંતર આ અંતર આ છે પણ આનું અંતર એ સપોઝ આર ડેશ છે પી ડેશ નું અંતર આર ડેશ। હવે સૌપ્રથમ પી ડેશ પાસે આ એકમ ધન વિદ્યુત ભાર હોય ત્યારે કેટલું બળ લાગે તો પી ડેશ બિંદુ પાસે એકમ ધન વિદ્યુત ભાર પર બળ હવે બળને આપણે સદિશ F વડે દર્શાવીએ છીએ તો બળ કેટલું થાય તો કુલમના નિયમ અનુસાર 1 upon 4 pi epsilon 0 into આ બિંદુવત વિદ્યુત ભારના કારણે છે એટલે કે Q બિંદુવત વિદ્યુત ભાર ભાગ્યા બિંદુવત વિદ્યુત ભારથી P' નું અંતર R' એટલે અહીંયા R' સ્ક્વેર અને
आ बड़ी दिशा अहीं जमणी तरफ एटले के आ बड़ ए आ एकम सदिश नी दिशा में छे एवं आपणे अहीं कही शकीए छे। हवे आ जे बड़ छे एना वडे जो आने डेल्टा आर स्थानांतर करावामां आवे, धारो के आ डेल्टा आर डेश जेटलुं स्थानांतर करावामां आवे, एकम धन विद्युत भार ने डेल्टा आर डेश जेटलुं स्थानांतर करावामां आवे, तो अहींथी आटलुं तो केटलुं कार्य थाय, तो डेल्टा डबल्यू एटले डेल्टा आर डेश स्थानांतर दरमियान विद्युत भार पर थतुं कार्य। तो तमे जाणो छो विद्यार्थी मित्रो, कार्य एटले बळ अने स्थानांतरनो अधिश गुणाकार। अब आनी अंदर f नी किंमत मुकी दी है 1 अपॉन 4 पाई एप्सिलॉन 0 q बाय r डैश स्क्वायर डॉट। अब आ r कैरेट छे, सॉरी यहां r डैश कैरेट छे, तो r डैश कैरेट डॉट। हवे डेल्टा r कई दिशा में छे, डाबी बाजू, એટલે કે આ r कैरेट जमणी बात छे, r डैश कैरेट એની વિરુદ્ધ માં डेल्टा r डैश, એટલે કે અહીંયા આપણે લખીશું ડેલ્ટા આર ડેશ અને આર ડેશ કેરેટ પણ વિરુદ્ધ દિશામાં છે, એટલે આગળ નિશાની માઇનસ આવશે, એટલે આ આર ડેશ કેરેટની વિરુદ્ધમાં છે એટલે અહીંયા માઇનસ લખ્યું છે। હવે આ બેનો ગુણાકાર, આ બંનેનો ડોટ ગુણાકાર 1 થઈ જાય, એટલે કાર્ય શું થશે, ડેલ્ટા ડબલ્યુ બરાબર આ બંનેનો ડોટ ગુણાકાર 1 એટલે માઇનસ 1 અપોન 4 પાઇ એપ્સિલોન 0 q બાય r ડેશ સ્ક્વેર અને ઇનટુ ડેલ્ટા r ડેશ। આવી રીતે વિદ્યાર્થી મિત્રો ડેલ્ટા r ડેશ સ્થાનાંતર દરમિયાન આટલું કાર્ય થશે। હવે તમે જાણો છો કે આ જે કાર્ય છે એ કાર્ય એ સૂક્ષ્મ સ્થાનાંતર દરમિયાન છે, આપણે અનંત અંતરેથી p પાસે લાવતા કાર્ય સ્વરૂપ છે, એટલે આનું શું કરવું પડે, સંકલન કરવું પડે। તો ચલો આનું સંકલન કરીએ, એટલે કે ડેલ્ટા ડબલ્યુ નું સંકલન કરીએ, એટલે કે અનંત અંતરેથી p પાસે લાવતા થતું કુલ કાર્ય, એટલે આનું સંકલન કરવાનું। તો આનું સંકલન થાય ડબલ્યુ ડેલ્ટા ડબલ્યુ નું, આનું સંકલન જો આપણે કરીએ તો ઇન્ટિગ્રેશન, એમાં અચળાંક પહેલા એક કામ કરે બહાર લખી દઈએ, તો માઇનસ 1 પર 4 પાઈ એપ્સિલોન 0 સંકલન q બાય r ડેશ સ્ક્વેર ડેલ્ટા r ડેશ ને બદલે અહીંયા આવશે dr ડેશ, અને અહીંયા સંકલન ઇન્ફિનિટી થી p પાસે, એટલે કે ક્યાં આગળ p બિંદુનું અંતર r છે, એટલે r અંતરે લાવતા થતું કાર્ય છે, એટલે ઉપર r પણ લખી શકાય। હવે આ q અચળ છે એટલે બહાર કાઢીએ, તો 1 ઉપર r ડેશ સ્ક્વેર નું સંકલન, તો સંકલન નિયમ ભણી ગયા છો, r ડેશ સ્ક્વેર ઉપર જલે r ડેશ ની માઇનસ 2 કાપ થાય, એનું સંકલન r ડેશ ની માઇનસ 2 વત્તા 1 અપોન માઇનસ 2 વત્તા 1, એટલે r ડેશ ની માઇનસ 1 ઘાત બાય માઇનસ 1 ઘાત, અને એને નીચે લઈ જઈએ તો માઇનસ 1 બાય r ડેશ થાય, એટલે આનું સંકલન થાય 1 ઉપર r ડેશ સ્ક્વેર નું માઇનસ 1 અપોન r ડેશ અને બાઉન્ડ્રી ઇન્ફિનિટી ટુ r। હવે આ માઇનસ માઇનસ થી જાય પ્લસ, એટલે પ્લસ q બાય 4 પાઈ એપ્સિલોન 0 આ પ્લસ, અને અહીંયા બાઉન્ડ્રી દૂર કરીએ તો r ડેશ ના બદલે r અને r ડેશ ના બદલે અનંત મૂકીએ એટલે 1 બાય ઇન્ફિનિટી, અને 1 ના છેદમાં અનંત એટલે 0, એટલે સૂત્ર થાય કે vr, આ જે કાર્ય મળ્યું એને સ્થિતિમાન કહેવામાં આવે છે, w ને v કહીશું, એટલે v નું સૂત્ર થયું સ્થિતિમાન નું q upon 4 pi epsilon 0 into 1 by r, અથવા આને એવું પણ કહેવાય 1 upon 4 pi epsilon 0 એટલે k q by r, આવું પણ આપણે કહી શકીએ। તો વિદ્યાર્થી મિત્રો તમે સમજી ગયા હશો કે બિંદુ દ્વિધ્રુવનું સ્થિતિમાન એટલે vr બરાબર q by 4 pi epsilon 0 1 by r। જો વિદ્યુતભાર ધન હશે, ઉદ્ગમ બિંદુ દ્વિધ્રુવ ધન હશે તો એનું સ્થિતિમાન ધન હશે, જો બિંદુ દ્વિધ્રુવ ઋણ હશે તો એનું આ સ્થિતિમાન કેવું હશે, ઋણ, એટલે ધન નું ધન સ્થિતિમાન, ઋણ નું ઋણ। બીજું, સ્થિતિમાન અંતર સાથે વ્યસ્ત પ્રમાણમાં બદલાય છે, તો એ કેવી રીતે બદલાય એ આલેખ દ્વારા આપણે સમજીએ, તો તમે પહેલા આ થિયરી એને સમજી લેજો એટલે આલેખમાં તમને ખબર પડશે। તો ચલો હવે આપણે ગ્રાફ જોઈએ।
बी विरुद्ध आर अने ई विरुद्ध विद्युत क्षेत्र अंतर साथे केवी रीते बदलाय विद्युत स्थिति मान के नो आलेख। तो विद्यार्थी मित्रों आ आलेख में आपणे एक्स अक्ष अने वाय अक्ष एमां एक्स अक्ष ऊपर अंतर लईशुं वाय अक्ष ऊपर वी अने ई लईशुं विद्युत स्थितिमान अने विद्युत क्षेत्र लईशुं। जो आना भाग पाड़ी दीए तो पॉइंट पांच एक एक पॉइंट पांच बे बे पॉइंट पांच त्रण त्रण पॉइंट पांच चार चार पॉइंट पांच अने पांच एवी रीते आना पर भाग पाड़ीए पॉइंट पांच एक एक पॉइंट पांच बे बे पॉइंट पांच त्रण त्रण पॉइंट पांच चार चार पॉइंट पांच अने पांच। तो विद्यार्थी मित्रों आनो आलेख जो बॉक्स में दोरो आना रीते तो विद्युत स्थितिमान ये आपणे जाणीए छे के अंतरना व्यस्त प्रमाणमां छे जेम अंतर वधे एम विद्युत स्थितिमान शुं थाय घटतुं जाय। तो नाना अंतर आर नानो होय आ नाना अंतर होय आ विद्युत स्थितिमान केवुं हशे ऊंचुं एटले आलेख विद्युत स्थितिमान अहींथी शुरू थाय ऊपरथी ऊपरथी आलेख शुरू थाय जेम जेम आर वधे एम स्थितिमान घटतुं जाय छे एटले विद्युत स्थितिमानो आलेख આવી રીતનો મળશે આવી રીતનો આલેખ વિદ્યુત સ્થિતિમાનનો મળશે કે અંતર સાથે વિદ્યુત સ્થિતિમાન એ વધે એમ ઘટતું જાય ઘટતું જાય ઘટતું જાય। હવે વિદ્યુત ક્ષેત્રનો આલેખ જોઈએ તો વિદ્યુત ક્ષેત્ર એનું સૂત્ર તમે જાણો છો કે q / r² એટલે કે વિદ્યુત ક્ષેત્ર અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં છે। અહીંયા એક ઘાત છે અહીંયા બે ઘાત છે એટલે આનો આલેખ આના કરતા જુદો પડશે। તો આમાં પણ અંતર વધે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા ઘટતી જાય એને આલેખ અહીંથી શરૂ થાય ત્યારે કા વિદ્યુત ક્ષેત્ર એ આર નાનો હોય ત્યારે ઊંચું હોય અને પછી એ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ઘટતું જાય અંતર સાથે અને જ્યારે બંનેના અંતર સરખા થાય એટલે કે આ બંને એક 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 પાસે આલેખ છેદશે અહીંયા એટલે કે જ્યારે આ બંનેના મૂલ્ય સરખા હોય આર આર ત્યાં એક એક થાય ત્યારે આ બંને વિદ્યુત ક્ષેત્ર વિદ્યુત સ્થિતિમાન સમાન થાય અને પછી વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય વર્ગ છે એટલે વિદ્યુત સ્થિતિમાન કરતા વધારે ઝડપથી ઘટે એટલે એનો આલેખ થોડો નીચો આવશે। તો આવી રીતે અંતર સાથે વિદ્યુત સ્થિતિમાન પહેલા ધીમે ધીમે પહેલા અંતર સાથે સ્થિતિમાન ઘટે અને પછી ધીમે ધીમે ઘટે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય પણ શરૂઆતમાં અંતર સાથે ઝડપથી ઘટે અને પછી ધીમે ધીમે ઘટે આવી રીતે બંને વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન એના આલેખ થાય। તો બંને આલેખ એવું દર્શાવે છે કે અંતર સાથે વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન શું થાય છે ઘટતા જાય છે બદલાતા જાય છે। તો આ આલેખ તમે સમજી ગયા છો। હવે આના પર આધારિત એટલે કે બિંદુ વિદ્યુતભારના સ્થિતિમાન પર આધારિત એક્ઝામ્પલ છે એની આપણે ચર્ચા કરીએ ત્યાં સુધી અને તમે સમજી લો। ચલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે ઉદાહરણ 2.1 સમજીએ। આ પહેલો દાખલો છે ચેપ્ટર 2 નો બહુ જ સહેલો દાખલો છે તમે આગળ જે થિયરી ભણી ગયા વિદ્યુત સ્થિતિમાન બિંદુવત વિદ્યુતભાર એના પર આધારિત આ દાખલો છે બે સૂત્રો આવડે એટલે આ દાખલો તમે 2 જ મિનિટમાં ગણી શકો એટલો સહેલો છે। સૌ પ્રથમ સમજી લઈએ રકમ 4·10⁻⁷ કુલમ બિંદુવત વિદ્યુતભાર છે એનાથી 9 સેન્ટીમીટરે પી બિંદુએ વિદ્યુત સ્થિતિમાન શોધો એટલે હમણાં જે આપણે આકૃતિ દોરી કે ક્યુ બિંદુ વિદ્યુત ભાર છે એનાથી આર અંતરે અહીંયા પી બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન શોધવાનું છે। ચલો ક્યુ કેટલો તો કે 4·10⁻⁷ કેટલા સેન્ટીમીટર દૂર તો કે આર 9 અને શું શોધવાનું છે વિદ્યુત સ્થિતિમાન તો કયું સૂત્ર વાપરશો તમને ખ્યાલ આવી ગયો હશે વી બરાબર ક્યુ અપોન 4 પાય એપ્સિલોન 0 ઇન્ટુ આર એટલે કે k³ / r અને આમ પણ kb કહેવાય k³ / r આ સૂત્ર આપણે વાપરીશું। ચલો k ની કિંમત તમને બધાને યાદ હશે કુલમના નિયમમાં 9·10⁹ q એટલે આ 4·10⁻⁷ અને ભાગ્યા અંતર કેટલું છે 9 સેન્ટીમીટર એના મીટર ભાગ્યા 100 કરો તો 0.099 વર્ગ। હવે આનું સાદુરૂપ તો આનું સાદુરૂપ તમે આપશો સોરી અહીંયા વર્ગ નથી 0.09 નું સાદુરૂપ આપીએ તો અહીંયા
તમારે દશાંશને કાઢી નાખો એટલે ઉપર 10 ની 2 ઘાત આવે, 9 ને 2 11, 11 માંથી 7 જાય તો 4, અને 10 ની 4 ઘાત, અને અહીંયા 9 9 ઉડી જાય એટલે 4, એટલે 4 10 ની 4 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો એકમ વોલ્ટ। તો વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે કે અહીંયા વિદ્યુત સ્થિતિમાન 4 10 ની 4 એટલે કે આને 10000 કહીએ તો 40000 વોલ્ટ હશે, કેટલું 40000 વોલ્ટ। ચલો હવે બીજો નંબર છે કે અનંત અંતરે 2^-9 કુલમ્બ વિદ્યુત ભાર એને અહીંયા લાવવા કેટલું કાર્ય કરવું પડે। હવે અનંત અંતર એટલે અહીંયા અનંત અંતર હોય ત્યાંથી 2^-9 કુલમ્બ વિદ્યુત ભાર એને અહીંયા લાવવા કેટલું કાર્ય કરવું પડે, તો કાર્ય શોધવાનું સૂત્ર, તો ક્યુ નામ આપી દઈએ આ વિદ્યુત ભાર જેને અનંત અંતરેથી લાવવામાં આવે છે, તો વિદ્યુત સ્થિતિમાન ગુણ્યા વિદ્યુત ભાર એને કહેવાય કાર્ય। આનો મતલબ થાય એકમ વિદ્યુત ભાર પર કાર્ય, અને આપણે ક્યુ વિદ્યુત ભાર લાવે છે એટલે ગુણ્યા ક્યુ કરી દેવાનું એટલે ડબલ્યુ બરાબર વી ક્યુ અથવા ક્યુવી। ચલો ક્યુ કેટલો 2^-9 વિદ્યુત સ્થિતિમાન શોધી નાખ્યું લઈ લેવાનું 4^-4 એટલે 4 2 કેટલા થાય 8 અને 9 માંથી 4 જાય તો -5 એટલે આટલા, અને કાર્યનો એકમ જૂલ, આટલું કાર્ય થાય। તો વિદ્યાર્થી મિત્રો અનંત અંતરેથી આ વિદ્યુત ભારને લાવતા આટલું કાર્ય થાય। પછી લખ્યું છે શું કાર્ય માર્ગ પર આધારિત છે, તો ના કાર્ય એ માર્ગ ઉપર આધારિત નથી, કારણ કે જે અંતર છે આર એ સ્થાનાંતર આર એના તમે બે ઘટક પાડી શકો, એક આર ને સમાંતર અને આર ને લંબ। હવે આર ને સમાંતર જ કાર્ય થાય, આર ને લંબ રૂપે કાર્ય થાય નહીં, એટલે કાર્ય એ માર્ગ ઉપર આધારિત નથી, તો આ કાર્ય માર્ગ પર આધારિત નથી। તો તમે આ એક્ઝામ્પલ સમજી ગયા છો, ફક્ત બે સૂત્રો V બરાબર KQR અને W બરાબર VQ બરાબર, જો આ બે સૂત્રો આવડી ગયા તો આ દાખલો એ ખૂબ જ સહેલો છે। તો વિદ્યાર્થી મિત્રો તમે આજના લેક્ચરમાં તમે બે અગત્યના ટોપિક ભણ્યા, વિદ્યુત સ્થિતિ ઉર્જા અને બિંદુવત વિદ્યુત ભારનું વિદ્યુત સ્થિતિમાન, અને આ ઉદાહરણ એક સમજ્યા એટલે કે 2.1। તો આવી રીતે આજનું હોમવર્ક તમારું આ જે કંઈ ભણ્યા એ સારી રીતે બે વાર લખીને તૈયાર કરશો તો આગળનો જે ટોપિક છે એમાં તમને મજા આવશે। તો આજે આટલું રાખીએ છીએ, જય શ્રી કૃષ્ણ।